પ્રેમ છે ને કવિઓ જ્યારે લખે ત્યારે સીધું ન લખે, અને સીધું લખે તો એ કવિ ના હોય પત્રકાર હોય. સાંભળો, કવિને એ અભિપ્રેત છે કે પ્રેમ તો છે પણ એના માટે પંક્તિ કેવી લખવી જોઈએ. તો છલક અને બીજું શું છે, અવિનાશભાઈનું બહુ સરસ શું છે, મેં એમની કવિતાઓ વાંચતા મને એવું લાગ્યું છે કે વર્ણસગાઈ અલંકારના એ ચાહક રહ્યા છે. હવે વર્ણસગાઈ અલંકાર તમને ખબર, તમને યાદ કર, એક જ મિનિટમાં તમને યાદ આવી જશે વર્ણસગાઈ એટલે શું. સ્ત્રીઓ પાસે જે અલંકારો ને એ ગળામાં પહેરે, કાનમાં પહેરે વગેરે, હાથમાં પહેરે. પુરુષના અલંકારો છે એ કવિતામાં આવે છે. અને તમને વર્ણસગાઈ અલંકાર કહું, કામિનીએ કોકિલાને કહ્યું કે કાચના કબાટમાંથી કેરીનો કટકો કાઢો. આ બધું ક ક ક ક ક આવ્યું ને, એક સરખા જુદા શબ્દો પણ કથી શરૂ થતા. આને વર્ણસગાઈ કહે છે, વર્ણસગાઈ. આને અલંકાર કહેવાય ભાષામાં, અને વર્ણસગાઈ અલંકાર. આવા અલંકારમાં અવિનાશભાઈ માહેર છે, પણ પંક્તિઓમાં, પંક્તિઓમાં માહેર છે. એમ કહે છે, સખી છલક છલક છલકે માધવ નયનનમાં, વાલમજીને મળવાની થઈ છે વેળા વ વ. આમ વર્ણસગાઈ ચાલે કરે, પણ મૂળ વાત તો પ્રેમની છે. છલક છલક, તમે એમ કહો તમને કોઈ વ્યક્તિ ક્યારે તમારી આંખમાં છલકાય, તમને એના માટે પ્રેમ હોય તો છલકાય, રાઈટ? એક વ્યક્તિ તમારી આંખમાં ક્યારે મલકાય, જ્યારે તમારા માટે એમને પ્રેમ હોય ત્યારે. આ મલકવું અને છલકવું આ બંને પ્રેમની નિશાની છે. અને કવિ છલકવાની વાતથી શરૂઆત કરે છે, મલકવાની નહીં, કારણ કે વિરહ છે. હજી ભગવાનને મળવાની વેળા થઈ છે, હજી મળ્યા નથી, એટલે આંખ છલકાઈ રહી છે. અને છલકાય છે કારણ કે વિરહ છે, અને વિરહનું આ ગીત છે. પહેલી પંક્તિમાં તમને ખબર પડે, અને એ પ્રેમ પણ તમને ખબર પડે. અને અવિનાશભાઈનો સ્થાયી ભાવ આ કવિતામાં તમને એવું લાગ્યો છે કે એક તલસાટ છે એમના હૃદયમાં, એક કૃષ્ણ પ્રીતિ માટેનો જે તલસાટ છે, એ અનુભૂતિનો જે એમને એમને જે અંદરની જે લગન છે એને અગન છે, એ આ કવિતાઓમાં સ્પષ્ટ તમને દેખાય, વંચાય અને સંભળાય છે. આપણે આ ગીતોને જ્યારે સાંભળીએ છીએ ત્યારે એમ થાય કે આપણી ભાષામાં આવા સરસ ગીતો લખનાર કવિને આ ત્રણ ગીતો સાંભળ્યા પછી તાળી ન થવી જોઈએ તમારે? એક સરસ તાળી થવી જોઈએ. આવો પ્રેમની ભાષાને હજુ આગળ ઉઘાડીએ એક પંખી દ્વારા. રેખા ત્રિવેદીના સ્વરમાં બપોરનો તડકો પછી કૂણો લાગે, પછી કૂણો લાગે. વૈશાખી વાયરો સાવરો સલૂણો લાગે, કોયલના ખટ મીઠા ટોકાનો છાયડો બપોરનો તડકો પછી કૂણો લાગે, પછી કૂણો લાગે. નજર કરતો જાદુ ટોણો, મોરલો બાંધતો નજર કરતો જાદુ ટોણો. વણઝારો વનના તોરમાં ફરતો વાયરો સાવરો, વૈશાખી વાયરો
પછી કૂણો લાગે, એ પછી કૂણો લાગે. ગુલમોર રાતો મદમાતો, ફળિયામાં બહેકે ગુલમોર રાતો મદમાતો, હથેળીમાં બહેકે મોગરો છાનું શરમા. બપોરનો